નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લાઈવ 24 ન્યૂઝ અને હું છું આપને સાથે રોશની. તો નજર કરીએ ટોપ 10 ન્યૂઝ પર. તો મહેસાણા નંદાસણ રોડ પર અકસ્માતમાં બે બાળકોના ઘટના સ્થળે જ મોત નિપજ્યા છે. તો સ્લીપર બસ પલટી જતા સર્જાયો હતો અકસ્માત. તો સુરતથી જોધપુર જતી હતી બસ. દોસ્તમાં બસમાં સવાર હતા 70 મુસાફરો. ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા હતા. ભાવનગર ડમી કાર્ડમાં મામલે ડમી કાર્ડના બે આરોપીઓના રિમાન્ડ મંજૂર. સંજય પંડ્યા અને અક્ષરના રિમાન્ડ મંજૂર થયા છે. તો બંને આરોપીઓના 3 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. તો ચીનમાં હોસ્પિટલમાં આગનું તાંડવ મચી ચૂક્યું છે. તો જીવ બચાવવા એસી પર ચડ્યા લોકો. કેટલાક લોકોએ બારીમાંથી લગાવી છલાંગ. રાજકોટ પડદરી હાઈવે પર ટ્રેક્ટર અને કાર અથડાતા ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. 4ના કરુણ મોત નિપજ્યા છે, જ્યારે હાલ પોલીસે મૃતકોના મૃતદેહને પીએમ અર્થે ખસેડીને વધુ તપાસ હાથ ધરી છે. ખેડામાં નકલી હળદર મામલે મોટો ખુલાસો થયો છે. 2017ની આરોપીઓ બનાવતા હતા નકલી હળદર. તો આરોપીઓના રિમાન્ડમાં મોટો ખુલાસો થયો છે. મધ્યપ્રદેશમાં બે માલગાડીઓ સામસામે ટકરાતા મોટી દુર્ઘટના ટળી છે, જેમાં ઘણા ડબ્બામાં લાગી હતી આગ. તો એક લોકો પાયલટનું મોત નિપજ્યું છે. સોમનાથના ઉનામાં પ્રતિબંધિત ઈ સિગારેટના જથ્થા સાથે બે શખ્સોની કરી ધરપકડ. માણવદ તાલુકાના તારાગઢ સંત વિસ્તારમાં દેશી બંદૂક સાથે એક શખ્સને ઝડપી લેતી દેવભૂમિ દ્વારકા જિલ્લાની એસઓજી ટીમ. જામજોધપુર તાલુકાના મોટી ગોપ ગામે આઈપીએલ ક્રિકેટ મેચનો સટ્ટો રમી રહેલા બે શખ્સોને ઉપાડી લેતી જામજોધપુર પોલીસે સ્ટેટ સર્વેલન્સ ટીમ જોવા મળી હતી. અમદાવાદમાં મેટ્રો ટ્રેનની ફ્રીક્વન્સીમાં વધારો જોવા મળી રહ્યો છે. દર 12 મિનિટે મળી રહેશે મેટ્રો ટ્રેન. તો ટ્રીપની સંખ્યા પણ 35% વધશે.